शरणागत पाप पर्वतम गणयित्वा न तदीय सद्गुणम् अणुअप्यतुलं हि मान्यते सहजानन्द गुरुं भजे सदा। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। प्राणयाधाराय श्रीहरिकृष्णमहाराजाय नमो नमः। मन्दमुखहासाय श्री घनश्याम महाराजाय नमो नमः। लोयाधामाधिपतये श्री ठाकुर जी महाराजाय नमो नमः। आदि गुरुवे श्री मुक्तानंद मुनये नमो नमः। श्री सद्गुरु चरण कमले प्यो नमो नमः। आज तारीख 1-8-2021 रविवार श्री स्वामीनारायण संस्कार पीठ लोयाधाम नावलीने आंगणे चालती सुंदर मजानी रवि सभानी अंदर आपणने प्रत्यक्ष स्वरूपे दर्शन आपी रहेला वालावाला बालुड़ा अपना प्यारा घनश्याम महाराज ठाकुरजी महाराज अपना मोक्षना दाता पूज्य गुरुजी सर्वे संतो तथा आज जेमणे रवि सभानो लाभ लीधो छे एवा परेशभाई एमनो दीकरो मीत एमनो आखो परिवार तथा लाभ लेवा आवेला सभानो सर्वे भक्तोने भावथी जय स्वामीनारायण। भगवान स्वामीनारायण આ પૃથ્વી ઉપર આવ્યા એમની સાથે અનંત મુક્તોને લાવ્યા. મુક્તો લાવવાનું કોઈ કારણ નહોતું, પણ ભગવાનને ખબર હતી કે હું એકલો જઈશ અને એકલો જ પાછો પૃથ્વી ઉપરથી આવી જઈશ તો મને કોઈ ઓળખશે પણ નહીં, અને એવા એવા ભક્તોને નહીં લઈ જાઉં કે કાલ સવારે કોઈ નવો મારો આશ્રિત થશે, એના જીવનમાં કંઈક નાના મોટા દુઃખ આવશે અને તરત મારું શરણું છોડી દેશે, પણ હું એવા ભગતને મારી જોડે લઈ જાઉં, એવા સાધુઓને મારી જોડે લઈ જાઉં કે એ સાધુઓના જીવન એને જ્યારે હરિભગત વાંચશે, કોઈ સારા હરિભગત થશે અને એનું જે ગ્રંથની અંદર ચરિત્ર લખાણું હશે એને જ્યારે સાંભળશે ત્યારે જે નવો મુમુક્ષુ હશે એને ઓટોમેટિક જીવની અંદર બળ આવશે. એવું જોઈએ ને, જ્યાં સુધી તમને કોઈ વસ્તુની ઓળખાણ નથી ત્યાં સુધી એનું તમને કાંઈ મહિમા પણ નથી, જ્ઞાન પણ નથી અને વેલ્યુ પણ નથી. બે માણસ બાજુ બાજુમાં ઊભા હતા, એમાં એક માણસે બીજા માણસને ફેરવીને તમાચો મારી દીધો. શું કર્યું? ફેરવીને તમાચો માર્યો. પેલાએ કીધું કંઈ બોલ્યો નથી, કંઈ કર્યું નથી, સીધો તમાચો મારવાનું કારણ શું? ત્યારે પેલા માણસે એટલું જ કીધું, 6 મહિના તે મને ભૂંડ કીધો હતો. શું કીધો હતો? કેટલા મહિના પહેલા?
પણ છ મહિના પહેલાં ભૂંડ કોને કહેવાય એ મને નથી ખબર, આજ ભૂંડને જોયું ત્યારે ખબર પડી કે આને ભૂંડ કહેવાય, એટલે મેં તને માર્યું. સમજણ પડી ગઈ? છ મહિના પહેલાં જ્ઞાન નહોતું એને, ભૂંડ કોને કહેવાય કે ભૂંડ શું છે, તો એનો કંઈ હર્ષ પણ નહોતો એને અને શોક પણ હતો નહીં. પણ જ્યારે ગામની અંદર કંઈક નીકળ્યો અને ભૂંડને જોયું, કોકે કીધું છે આ ભૂંડને તો તગડો, અને એને ખબર પડી આને ભૂંડ કહેવાય. જ્ઞાન થયું, સમજણ થઈ, એટલે સીધું છ મહિના પહેલાંનું યાદ આવ્યું. બોલો લો. એમ મારા અને તમારા જીવનની અંદર ઘણી વાર આવું થતું હોય. સત્સંગ કરીએ છીએ, કથા વાર્તા સાંભળીએ છીએ, બધું જ છે, પણ ક્યારેક એવા દેશકાળ આવે, ક્યારેક એવી જીવનની અંદર પરીક્ષાઓ પણ આવે. એક સરખું મારું કે તમારું જીવન આ પૃથ્વી ઉપર આવે એટલે છે નહીં જ. ક્યારેક એ સુખના મોટા મહાસાગરની અંદર હિલોળા દેતા હોય, તો ક્યારેક દુઃખની એટલી ઊંડી મોટી ખાયો હોય એની અંદર પડી ગયા હોય. એટલે સુખ દુઃખનો આ જીવનનો સંસારનો ક્રમ છે, એની અંદર આપણે સ્થિર રહેવા માટે કાંઈક એવા વાવાઝોડા આવે ત્યારે આપણે એમાંથી ડગી ન જઈએ, એટલા માટે ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી ઉપર આવી સાથે સંતો અને ભક્તોને લાવ્યા. એટલું જ નહીં, લાવ્યા તો ખરા, પણ એવી એવી પરીક્ષાઓ પણ લેવડાવી. આજ તમે કેસર મિયાને યાદ કરો, મુસ્લિમ ભક્ત. ભક્ત કોણ છે? મુસ્લિમ છે. અને ભગવાનને કોને માને છે? સ્વામિનારાયણ ભગવાનને ખુદા માનીને ભજન કરે છે, એની બંદગી કરે છે. પણ એના જીવનને જ્યારે આપણે આમ ડોક્યું કરીને જોઈએ તો કેટલા દુઃખો. નાતમાંથી બહાર કરવામાં આવે, કોઈ દીકરી લે નહીં, કોઈ દીકરી દે નહીં. બોલો. એને ગામમાં રાખવામાં ના આવે, ગામની બહાર કાઢી મૂકવામાં આવે, એને પૂરેપૂરો હેરાન કરવામાં આવે, છતાંય એના જીવનની અંદર એવી દ્રઢ ગાંઠ એણે મારી, એવી દ્રઢ ગાંઠ મારી કે બસ પ્રાણ નીકળી જાય પણ આ ભગવાન છૂટે, આ ભગવાનના સાધુ છૂટે, આ ભગવાનનો મંત્ર છૂટે નહીં. બોલો લો. આને જ્યારે સાંભળીએ ત્યારે આપણને ખબર પડે કે આહા, એક મુસલમાન નહીં હિન્દુ, બોલો, અને આપણે તો હિન્દુ, છતાંય આપણને ભગવાનને માનવામાં, તમે માનવા વાળા છો બધા, પણ ઘણા એવા પણ માણસો છે કે એને ભગવાનને માનવામાં શરમ આવે, ભગવાનને મનાતું હશે. બોલો લો. આજે આ આપણે દુનિયાની અંદર જોઈ રહ્યા છીએ ત્યારે આજે એક સુંદર મજાના ભક્તનું ચરિત્ર લેવું છે આપણે. વર્ણી કહે અરબે સિંહજી, સુણો તમે થઈ સાવધાન, ભક્ત ભલા હેમરાજ શા, એક એનું કહું આખ્યાન. અલ્લામૃત આવ્યું છે આજે. હવે શ્રી રાજાને અચિંત્યાનંદ વર્ણી કે હે રાજા, આ સાવધાન થઈ જા. શું થઈ જા? હા, કથા જ્યારે જ્યારે આવતી હોય ત્યારે જીગર બધું આવે. સાવધાન, તને શું કે એમ કમાન, હું કે તીરને પેલું શું કહેવાય એને, હે કમાન કહેવાય, તીર કમાન લઈને કે કોઈ જોડે લડવા માટે જવાનું છે કે ઊભું રહી જવાનું, એવી રીતે સાવધાન આવી રહેવાનું છે. સાવધાન કેવી રીતે રહેવાનું છે? અચિંત્યાનંદ વર્ણી કે રાજા સાવધાન. બોલો, કેવી રીતે સાવધાન થવાનું છે? ગમે એટલા થાક્યા હોઈએ, શ્રીજી મહારાજ વચનામૃતની અંદર કહે છે, સાત ગાંવ દૂર જઈને આવ્યો હોય, બે દિવસના ઉજાગરા હોય, રાત્રે ઊંઘ્યો ન હોય બે દાડાથી, અને કથા વાર્તાનો પ્રસંગ નીકળે, તો શ્રીજી મહારાજ કે એમ એમ થાય કે કશું કરવું જ નથી, હાવ ફ્રેશ છું. બોલો લો. અને આપણે સવારથી બપોર સુધી પાવડો ફેર્યો હોય, અત્યારે તો એવું તૈયારી થતી હોય, લાલ આંખો થઈ ગયો હોય, હે હમણાં જો કથાની અંદર પ્રવેશ કરી જાય ને સામું જોવે નહીં તો ધીરે ધીરે ઝોકું વાગી જાય, એ જે ન થાય ને એ સાવધાની આ કહે છે.
કઈ સાવધાની? બીજે કાંઈ મન નહીં, સ્થિર મન તારું આઈ કર. હવે હું જે તને ચરિત્ર કહું છું એને એકાગ્ર થઈને સાંભળ. નકર માણસનું મન એવું છે, બેઠો હોય અહીં, પહોંચ્યો હોય કંઈ, ખબર ને તમને? હા, કાલના આખા પ્લાન કરી નાખ્યા હોય, ઘણા તો કંઈ ના કંઈ પહોંચી ગયા હોય. બોલો. હા હા, એ તો ડિટેલમાં નહીં જવું, નકર મારી કથા રહી જાય પછી. પણ કહેવાનો મતલબ કે એકદમ એકાગ્ર થઈ કથા સાંભળો. એકાગ્ર થઈને કથા સાંભળવાથી શું થાય? તો કે એના અંદરથી કાંઈક જીવનની અંદર ઉતરે, અને ઉતરે તો શું થાય? એનું મનન થાય, ચિંતન થાય, અને મનન ચિંતન થાય તો શું થાય? જીવનની અંદર એ તરત વણી જાય. એટલા માટે સાવધાન થવાનું કહે છે અચિંત્યાનંદ વર્ણિકે. આજ તને મારે હેમરાજ શાહનું આખ્યાન સંભળાવવું છે. કોનું? હેમરાજ શાહ. ધંધુકાના હતા હેમરાજ શાહ. ક્યાંના હતા? ધંધુકાના. હરિ ભક્ત તણા આખ્યાન સુણીએ થઈને સાવધાન, તેથી તેના જેવા ગુણ આવે પ્રીતિ પ્રભુ પદમાયુ પજાવે. ભગવાનના સંતો ભક્તોના ચરિત્ર સાંભળીએ સાવધાન થઈને તો શું થાય? તો અચિંત્યાનંદ વર્ણે કે જે ભગતનું કે સંતનું કે ભગવાનનું ચરિત્ર સાંભળ્યું હોય એના જેવા રૂડા ગુણ હોય એવા ગુણ કોનામાં આવે? આપણામાં આવે. એના ગુણ તો આપણામાં આવે, પણ જોડે જોડે ભગવાનની અંદર પ્રીતિ થાય કે આ હા હા, આ ભગતને કેવી ભગવાનમાં પ્રેમ હશે, કેવું હેત હશે. જો મને એના જેવો પ્રેમ થઈ જાય, મને એના જેવું હેત થઈ જાય તો મારા જીવનું કામ થઈ જાય. થઈ જાય ને હે? આપણને હેત થઈ જાય. શું થઈ જાય? હેત થઈ જાય. પણ ક્યાં થઈ જાય? ક્યાં થઈ જાય? હે, અચરજ માયા તુમારી અહો પ્રભુ, અચરજ માયા તુમારી, જિસમે મોયે સકલ નર નારી, અહો પ્રભુ અચરજ માયા તુમારી. બધા મોહેલા છે, કોઈ બાકી નહીં. હે, કેવું દિલીપભાઈ, ખોટું કીધું કઈ? બસ હવે તો બધું છોડી દેવું છે, હવે સંતો જોડે બસ ભજન કરું છું. 11 વાગે તક ટિફિન દેવા જવાનો છે હવે. ના છૂટે માયા. હા, અઘરી છે આપણું, અઘરી છે માયા છૂટવી, અઘરી છે. ભગવાનમાં પ્રેમ તો શું છે, જેટલો અઘરો છે એટલો માયાને છોડવી અઘરી છે. સમજણ પડી? આવી છે માયા. હા, અને આપણને સહેજે જન્મો જન્મનો ઢાળો, એટલે આપણે માયામાં જ પડીએ, અને માયામાં પડ્યા પછી એમાં જ દુઃખી થઈએ. હા, એમાં પાછું સુખ પ્રાપ્ત થાય એવું તો કાંઈ હોય જ નહીં. તમે ઢૂંહા જોયા? ઢૂંહા કોણે કોણે ઢૂંહા જોયા? આમાંથી ઢૂંસા, ઢૂંસા કે ઢૂંહા કે હું ક્યાંય, ઢૂંહા જ કહેવાય ને. આજે પેલા આપણે બાજરીમાંથી નીકળે ને પેલા ફોફા, પછી ઘઉંમાંથી જે પેલા નીકળે ને ફોફા, એને શું કહેવાય? ઢૂંહા જ કહે ને. એ ઢૂંહાને તમે ભેગા કરેલા હોય ઢગલો, ને પછી આમ હરખે હરખે જાઓ, ઓહો આવડો મોટો ઢગલો પડ્યો, લાય લાય હુંપડું લઈને મંડું ઉપણે ઉપણવા, અને અંદરથી બાજરો કાઢી લઉં, ઘઉં કાઢી લઉં, તો નીકળે અંદરથી ઘઉં બાજરો નીકળે. બસ આ સંસાર આવો છે, કેવો છે? ઢૂંહા જેવો લાગે. ભલે ને તમે તમારા આમ ચમક ચમક, પણ જ્યાં આમ કરીને આમ બે હુંપડા મારો ને ત્યાં ચટપટે, ક્યાં હડ્યો હડ્યો હડી ગયો, પછી ચટપટે જોવાથી તો સારો જ લાગે. એવું છે. અને માણસ માયાની અંદર એટલો ફસાય એટલો ફસાય, પછી કેવો દુઃખી થાય જુઓ. એક ભાઈએ ટેટુ પડાયું. હું પડાયું
ટેટુ અમે પડાવ્યા છે ને, જે ટેટુ પડાયા ને એવી રીતે ટેટુ પડાયું. ટેટુ તો પડાયું પણ પછી ઘેર જતો હતો ને તો વચ્ચેનો ફ્રેન્ડ મળ્યો, એને મિત્ર મળ્યો. મિત્ર મળ્યો ને તો રડવા લાગ્યો એ પેલો મિત્ર. પેલા મિત્ર પાસે ચિત્રાંગ રડવા લાગ્યો કે આજે મારે સેવા કરવા માટે આવું તું હાડું, અને આજે જ રવિવારે જોબ ચાલુ રાખી, અમારાથી નહીં અવાયું આજે હું. પેલો રડવા લાગ્યો એટલે કીધું પેલા એ એનો જે ફ્રેન્ડ હોય એ તો આજ તો આજે પાછું તમારે ફ્રેન્ડશીપ ડે છે. હા ફ્રેન્ડશીપ ડે છે આજે. લો આ બધું આવું બધું નીકળ્યા કરે અંદરથી. આ હે ફ્રેન્ડ પણ જીવનમાં કેવા રાખવા? સારા રાખવા. હા ચકડીએ ચડાવીને ખાડામાં નાખીને પછી વયા જાય હે, અને એક ના રે ઘરના કે ના રે ઘાટના એવા કરી મૂકે એવા ફ્રેન્ડ જીવનમાં કરવા નહીં. હા હા એકબીજા ફ્રેન્ડ મળ્યા તો મળ્યા એટલે પેલા ફ્રેન્ડે કીધું એના મિત્રને કે ભાઈ શું લેવા રડે તું? જો માયા કેટલી સુખદાયક છે એક બાજુ અને કેટલી દુઃખદાયક છે. જો ટેટુ પડાયું અને દુઃખી છે. શું પડાયું? ટેટુ પડાયું અને દુઃખી છે. એટલે પેલા એ કીધું કે ભાઈ હું આજે પડાવવા ગયો તો આ ટેટુ, ફ્રેન્ડશીપ ડે હતો ને, તો કે હા, તો કે આજે મારી ફ્રેન્ડની જી ફ્રેન્ડ તમારું જે તમારે તો હવે નહીં હોય બધાને, પણ એ ફ્રેન્ડનું મેં નામ લખાવવા માટે ગયો કે આજ ફ્રેન્ડશીપ ડે છે તો આજ મારી યાદગીરી રહે. ઓહો 2021ના ફ્રેન્ડશીપ ડેના દાડે મેં એનું મારા હાથ પર નામ લખાયું. પણ કે હું એની જોડે વાતો કરવામાં મશગુલ હતો ફોન પર, અને એક બાજુ મારું ટેટુ પડતું હતું. મેં એને કીધું હતું કે તું લખ કેટરીના અને લખી નાખ્યું છે કુતરીના, કાલે હું જઈશ ત્યારે શું થશે મારી દશા. હે આ ટેટુ હવે કઈ નીકળે એમ પણ નથી, અરે કઢાવવું હોય તો હવે એના પૈસા પણ નથી. કાલ હું એની પાસે જઈશ અને આ ટેટુ તો દેખાવાનું, અને જ્યાં જોશે અને તરત લખેલું હું છે અહીંયા કૂતરી, એટલે કહેશે આ કોનું નામ, અને જો હું કહીશ કે તારું નામ તો એક બે દાંત તો પાડી જ દેશે ને એમને, હાજો ઘેર આવવા દે. એટલે દુઃખી છું. આ માયા લો કરવા ગયો તો ધારું સુખ જ કરવા માટે ગયો હતો, સુખની પ્રાપ્તિ કરવા માટે, પણ થયો હું દુઃખી. હા એટલા માટે ભગવાનના ચરિત્રોની અંદર પ્રેમ કરવો, ભગવાનની અંદર પ્રેમ કરવો, જેથી કરી જ્યાં ત્યાં ખોટા આપણે દુઃખી થઈએ નહીં. અચિંત્યાનંદ વર્ણિ કે ધ્રુવ પ્રહલાદ આદિ કેરા લખ્યા આખ્યાન એવા ઘણેરા શાસ્ત્રોની અંદર આ ધ્રુવ પ્રહલાદ આદિક જે ભક્તો છે એના ચરિત્રો તો કેટલાય લખેલા છે. જેણે કરી શિર, જેણે ભક્તિ કરી શિર સાટે, સહ્યા સત્સંકટ સત્સંગ માટે. આ બધાએ જે ભગવાનના ભક્ત થઈ ગયા, નાના હોય મોટા હોય યુવાન હોય બાય હોય ભાઈ હોય સંત હોય, એ જેણે જેણે સત્સંગની માટે દુઃખ સહન કર્યા છે એના શાસ્ત્રની અંદર નામ લખાયા છે. કોના નામ લખાયા? જેણે કંઈક સહન કર્યું છે એના નામ લખાણ. આપણે કેવું આ બાજુ પૂરેપૂરો બેનિફિટ મળવો જોઈએ અને આ બાજુ પણ પૂરો બેનિફિટ, એમાં સહેજે ઓછો નહીં. એટલે એનો જેવું રિઝલ્ટ કે પરિણામ જોઈએ એવું આપણને પ્રાપ્ત થાય નહીં. આવું કંઈક કરવું પડે જીવનની અંદર. એટલે કે ધાતે કરીને દુઃખ ઊભા નહીં કરવાના પાછા, કાંઈ તો એવું ના કહેતા દુઃખ સહન કરવાનું કીધા, દુઃખ ઊભા કરી હાલો અને પછી આપણે સહન કરીએ. પણ ભગવાનના માર્ગની અંદર આગળ વધતા કાંઈક એવા દુઃખ આવે તો એ દુઃખને સહન કરવા. આ બધા ભક્તો એવા દુઃખ સહન કર્યા, થયા સત્સંગી આ સમયે એવા ધ્રુવ પ્રહલાદ જેવા હરિભક્ત ભલા હેમ રાજ, જેની વાત કહું હવે આજ. જેવા ધ્રુવ અને પ્રહલાદ આદિક જે ભક્તો થઈ ગયા એના જેવા ચરિત્ર છે એવું જ ચરિત્ર એ અભેસી હું તને સંભળાવું છું. અને કોણ છે? કોણ છે?
હેમરાજ શાહ, નામ તો યાદ રાખું ભાઈ, હા એટલું તો થોડું. હેમરાજ શાહનું હું તમને ચરિત્ર સંભળાવું એવું કહે છે. વિષ મોઢા વણિક કહેવાય, ધંધુકામાં ઘણો સમુદાય, સહુ સેવક ગોસાઈજી ના રહે ને જ એક યાદીના. કોના સત્સંગી હતા હેમરાજ શાહ? વિષ મોઢા વણિક કહેવાય. કોણ કહેવાય? વણિક. વાણિયાની અંદર વિષ મોઢા વણિકો આવે. એમનો ધંધુકાની અંદર ઘણો મોટો, એટલે કે જાજા બધા હોય, મોટો સમુદાય હતો. સૌ સેવક ગોસાઈજીના, બધા સેવકો કોના હતા? ગોસાઈજીના. રહે એને એક જ આધીના. બોલો કોને આધીના રહે? એના સિવાય બીજા કોઈને નહીં. જો સત્સંગની અંદર એવું છે, તમારાથી જેટલું એક પક્ષી વલણ રહે જીવનની અંદર, કેટલું? એક પક્ષી એટલે કે એક નિષ્ઠ, એટલું તમારું બધી જ જગ્યાએ એક નિષ્ઠ રહે. તમે સત્સંગની અંદર એક નિષ્ઠ રહો છો તો તમે તમારા ફેમિલીની અંદર પણ એક નિષ્ઠ રહેશો. તમે તમારા દીકરાઓ દીકરીઓ સાથે પણ એક નિષ્ઠ રહેશો. તમે તમારા સંબંધી સાથે પણ એક નિષ્ઠ રહેશો. પણ તમે બધા સાથે ફરતા ફરતા જ આમ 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 જ્યાં હોય ત્યાં રહેશો, તો બધી જ જગ્યાએ એ રીતે રહેશો. સમજણ પડી? આ હેમરાજ શાહ ધંધુકાની અંદર રહે છે, વાણિયા પોતે છે, પણ ગોસાઈજીના પાક્કા ભગત છે. ગોસાઈજીમાં ખબર પડે ને તમને, હે? હમણાં આવશે આગળ. હવે વૈષ્ણવ ધર્મ પાળે છે, પાક્કા સત્સંગી છે. બોલો બળા વૈષ્ણવ એ વખણાય, વૈષ્ણવાગ્રમાં અગ્ર ગણાય. હરિભક્ત તો ઘણા બધા હોય, પણ એ હરિભક્તોની અંદર પણ અગ્રણી હરિભક્તિઓ હોય ને કોઈ કોઈ, કે ના હોય? કોઈ ધનથી અગ્રણીય હોય, કોઈ ભગવાનનું ભજન કરીને અગ્રણીય હોય, તો કોઈ પક્ષે કરીને અગ્રણીય હોય. એવું ના હોય કે એક જ જગ્યાએ બધા અગ્રણીય હોય, પણ એની અંદર જે હેમરાજ શાહ શેઠ છે ને, એ વૈષ્ણવોની અંદર અગ્રણીય ગણાય. બોલો આવા એ ભગત છે. અને એવા ભગત જ્યારે હોય, જો તમે જીવનની અંદર તમે એક વસ્તુ નક્કી રાખજો, તમે જેટલા તમારા જીવનની અંદર માળફારશો, કેવા મારફાડ કે ને જેને, તમારા જીવનની અંદર તમે જેટલા સક્રિય હશો એટલા જ તમે જો સત્સંગની અંદર આવશો ને તો પણ એટલા જ તમે સક્રિય થશો. શું કીધું? એટલા જ સક્રિય થશો. તમે આમ જગતની અંદર માર પાડશો ને સત્સંગની અંદર આવે. આજે જ અમે મહાપૂજા કરીને હમણાં બપોર પછી આવ્યા. અમે તો ગાડીની અંદર બેઠા હતા, તો એક હરિભગત છે ગુણબુદ્ધિવાળા, તો એને પછી ગાડીની અંદર અમે વાત કરતા હતા. મેં કીધું આપણે આજે એક તો ભગવાન આપણને લાભ એવો આપે છે કે તમારે અમને લેવા આવવું પડે અને મૂકવા આવવું પડે. અમે મહાપૂજા બીજા હરિભગતના ઘેર કરવા આવીએ ત્યારે પછી એણે મને કીધું કે સ્વામી, સંતોનો યોગ થાય તો કેટલો મોટો ફાયદો થાય જુઓ તમે. અમારા સંબંધી છે અમદાવાદની અંદર, એ સંબંધીઓ આજથી 10 વર્ષ પહેલા પૂરેપૂરા ચુસ્ત માતાજીને ભગત હતા બધા. કોના? માતાજીના. ભગવાનનું તો નામ બામ ના લે કોઈ જગ્યાએ. એવા તમે કોઈ જગ્યાએ એમ કહો કે તારમાં આજ સત્સંગની અંદર અહીં સભામાં આવવાનું, સભા બભા નામ જ નહીં લેવાનું ને, અમારે તો આવવાનું જ ના હોય એમ કહી દે. પણ એ સાધુના યોગની અંદર આવ્યા, આજ અમારા ઘેર આવ્યા હોય ને, રવિવાર હોય, રવિવાર 4 વાગે ને, એટલે તરત કે હવે અમારે નીકળવું છે. કેમ? 6 વાગે સભા છે, એટલે 2 કલાકમાં અમારે અમદાવાદ પહોંચી જવું છે. બોલો લો કેટલા નિષ્ઠાવાળા ભગત થયા હશે. એણે કીધું, મેં એને કીધું ને, મેં તમારે બધા આજે પછી અમે નીકળ્યા ને એટલે સેવા કરતા જે છોકરાઓને, પછી હું કહેતો હતો કે આ છોકરાઓ આજે રવિવાર છે, સવારના બધા સેવાની અંદર છે,
હજુ એક ઠાકોરજી જમાડવા ઘેર ગયા નથી. આ બે વાગે તો આપણે અહીંથી નીકળીએ છીએ, બે અઢી વાગ્યા તો અઢી વાગે નીકળ્યા ને અમે તો. તમે કીધું હજુ એ જમ્યા નથી બપોરનું, સવારના આવ્યા છે ત્યાંના હજુ સેવા કરે છે. કેટલા નિષ્ઠાથી સાધુના સત્સંગની અંદર છે તો કેવા નિષ્ઠાથી સેવા ભજન ભક્તિ બધું કરે છે. ત્યારે એણે મને આ વાત કરી કે સાધુના યોગ વગર જીવન ક્યારેય સુધરતું નથી, એ વાત તો પાકી છે, પાકી છે ને પાકી. મેં અમારા નજરે જોયું સ્વામી એવું બોલો લો. પણ કેવું કે જેવું એને ત્યાં નિષ્ઠા પહેલાં હતી એવું જ્યારે આ યોગ થયો ત્યારે એની અંદર પણ એવી જ નિષ્ઠા થઈ ગઈ. આજે બોલો, હવે બીજું કાંઈ નથી, એક સ્વામિનારાયણ ભગવાન, એના સિવાય બીજું કાંઈ નહીં. બસ મારા સંતો અને મારા ભક્તો, એના સિવાય ત્રીજું કાંઈ નહીં. લો કેમ, પેલી એવી નિષ્ઠા એની જબરી હતી. અને ઘણાને કેવું હોય, થોડી વાર થાય, અમે ગયા હતા સ્વિટ્ઝરલેન્ડ ગયા હતા. પછી સ્વિટ્ઝરલેન્ડ ગયા હતા અમે, હા પ્રત્યક્ષ તમને મને યાદ આવી ગયું. તો ત્યાં પછી આપણે નડિયાદના એક ભાઈ રહેતા હતા, સત્સંગી નહોતા પણ ગુણબુદ્ધિવાળા હતા. એટલે પછી એણે કીધું કે અમારે ઘરની અંદર તમે ઉતારો સંતો કરો, એકાદ બે દિવસ અમારે થોડો પ્રોબ્લેમ હતો ઉતારાનો. એટલે પછી કે અમારા ઘેર રહેવા માટે તમે આવો. કાને સંભળાય ઓછું એમને, કાકાનું નામ હું ભૂલી ગયો છું. પછી કાકાને અમે સંતોએ પૂછ્યું કે તમે ઇન્ડિયા આવેલા, તો કે હા આવેલો ને. પછી કીધું કે કયા કયા મંદિરે દર્શન કરવા ગયેલા. ત્યારે કાકાએ શું જવાબ આપ્યો ખબર છે, બધે જ દીવા કરીને આવ્યો છું. હું કીધું બધે દીવા કરીને આવ્યો છું. એટલું ખાલી કીધું ત્યાં સંતોએ કીધું કે હવે અહીં આપણો દીવો પ્રગટ છે, બસ આપણે બે દિવસ અહીં રહેવાનું છે, સત્સંગ કથા વાર્તા કરવાની છે, અને અહીંથી તરત હવે આપણે પેરિસ વયું જવાનું છે. હવે અહીં પછી બીજો કંઈ બેનિફિટ માગતા હોય તમે કે આ પૂજા કરે ને આ તિલક ચાંદલો કરે ને આ સ્વામિનારાયણનો પાકો ભગત થાય, એ વાત ભૂલી જાઓ. હા બધે દીવા કરીને આવો, એનું કરવાનું બોલો તમે. હે હા, ગુરુજી આપણને કહે છે ને, હા રિસ્પેક્ટ ઓલ, આપણે વંદન બધાને કરીએ, બધાને પગે લાગીએ, કોઈનો અનાદર ના કરીએ. ફોલો વન, પણ ફોલો તો એકને કરીએ, હેટ નન. પછી જ્યાં ત્યાં બધે માથા દમાયા કરીએ તો પછી ક્યારેય મારું કે તમારું હેમરાજ સાની જગ્યાએ નામ કોઈ દાડો કોઈ યાદ કરે નહીં. પછી આપણને બધે દીવાવાળા યાદ કરે. હા એનું પછી એક લિસ્ટની અંદર નામ આવે નહીં. હેમરાજ શાહ શેઠ આજ જો અચિંત્ય આનંદવાણી અભયસિંહ રાજાને કહે છે કે ઓ એવા ભક્ત, એવા ભક્ત વૈષ્ણવોની અંદર અગ્રગણ્ય ગણાય. હા એવા ભક્ત થયા કેવા, આવે એકાદશી જે વાર, શું આવે જ્યારે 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 એકાદશી આવે. ક્યારે ક્યારે એકાદશી આવે કોને ખબર છે, કરું ઊંચી આંગળી હાલો જોઈ, એકને ખબર, ખબર હોય સાચું ઊંચી આંગળી કરજો. એકાદશી મહિનામાં કેટલી વાર આવે, એટલે હવે બધાને એમ તરત ખબર પડી ગઈ. તમે હું વિચારતા કે આ કઈ એકાદશી આવે છે એમ, તો વાંધો નહીં એમ. પછી મને એવું કે તમે લોકો એવું વિચારતા હોય તો, આવે એકાદશી જે વાર જ્યારે જ્યારે એકાદશી આવે, એટલે કે મહિનામાં બે વાર એકાદશી આવે, વર્ષની અંદર 24 વાર એકાદશી આવે ને, ત્યારે કરે નહીં ફળાહાર. શું કરે નહીં, એટલે ફળાહાર ના કરે એટલે એવું ના માનતા કે ભાઈ બાજરાના રોટલા ને મકાઈ ને રોટલા ખાતા હશે ફળાહાર ના કરતા હોય. એટલે એમ એવું કહેવા માગે છે કે એવા ભગત હતા કે એકાદશીના દિવસ અનાજ તો ન ખાય પણ ફરાળ પણ ન કરે. બોલો લો, પૈસા વાળો માણસ છે, લુખ્ખો નથી, મીડિયમ વર્ગનો નથી, સમૃદ્ધિ વાળો છે, શેઠ છે, વણિક છે, પણ ભગવાનને રાજી કરવાનો તાન છે, એટલા માટે આ કરે છે. કરે
નહીં ફળા હાર, જાય ધંધુકે ચાલીને પ્રીતે. ક્યાં જાય? ધંધુકા. ક્યાંથી જાય? સુંદરિયાણાથી. મારા બાપ, થોડું થોડું યાદ રાખો. આ તમારા તો આટલા મોટા ભગવાને આપણને મગજ આવેલા છે, ક્યાં અને ઘણી થોડું થોડુંક તો ગહો હે. નકર ભગવાન કહેશે આવડું મોટું આલું હાવ, એમને એમ હાર્ડ ડિસ્ક લઈને આવ્યો, કોરે કોરી હાડા કાંઈ ના નાખ્યું અંદર. જે નાખવાનું હતું એ બીજું બધું ઘણું ભરી દીધું અંદર. હે, એકાદું ડ્રાઈવ રાખો, એ બી સી ડી ઈ જેટલા ડ્રાઈવ કરવા એટલા પાર્ટ પાડો, પણ એકાદું ડ્રાય એવું રાખો કે એની અંદર સત્સંગને લગતી વસ્તુઓ પણ સ્ટોરેજ હોય. સુંદરિયાણાથી ચાલતા એકાદશીના દિવસ નથી જમવાનું, નથી ફરાળ કરવાનું, નથી ચા પીવાની, નથી દૂધ પીવાનું, કશું જ નથી કરવાનું. અને ક્યાં જાય ચાલતા? ધંધુકા જાય. જાય ધંધુકા ચાલીને પ્રીતે, કુંડ લીમણ ઘીની ભરીને. હા, એમને એમ નહીં પાછો આમાં મામા ઉલાળતા હાથે હે સીધા. શું જાય? એક કુંડલી, એટલે કે એક માટીનો મોટો ઘડો આવે એને કુંડલી કહેવામાં આવે. એ ઘડો આખો હેનો ભરે? ઘેરથી ઘીનો ભરે. અને પછી ક્યાં લઈને જાય? ધંધુકા લઈને જાય. લીએ સાકર ને લોટ ત્યાંથી, એટલે ક્યાંથી? ધંધુકા પહોંચી જાય પછી ત્યાંથી પાછું શું લે? સાકર અને લોટ લે. મર જાદી જમાડે શ્રદ્ધાથી. હા, જેટલા પણ ધંધુકાની અંદર મરજાદી વૈષ્ણવ હોય એને બારસને દિવસ પારણા એ શ્રદ્ધાથી પ્રેમથી કરાવે. બોલો લો, આપણે આપણા જીવનની અંદર આમાંથી બધું શીખવાનું છે. આપણે ભગવાનના ભક્તને જમાડી શકીએ છીએ, જમાડતા હોય એને વંદન છે, ના જમાડતા હોય એને શીખવાનું છે ને. પછી આપણે ભગવાનના સંતો ભક્તોને ક્યારેય વર્ષની અંદર એકવાર બે વાર ત્રણ વાર આપણા બધાના જન્મદિવસ આવે, તમે હોટલમાં જવાનું તો અમે જ બધા કારનામાં મારી મારીને એવા ગાડીયા માર્યા છે, ગવત જઈએ એક આમ છો નહીં. ઘણા બધા તો ગલ્લી મારીને જતા હોય તો આપણને ખબર ના હોય પછી, પણ આવા ઘણા બધા નથી જતા. પણ તમે ઘેર હોય સારું બનાવો ખરા ને બડ્ડે દાડે, કે પછી રોટલાને શાક જ બનાવીને ખાઈ લો છો? રોટલાને શાક જ ખાઈ લો, કંઈક તો સારું બનાવો ને. તો તમે સારું ખાવા માટે બેહો ત્યારે એવું થાય કે ઓહો, આજે મારો જન્મદિવસ છે, આજે મારા ઘરનાનો જન્મદિવસ છે, આજે મારા દીકરાનો જન્મદિવસ છે, મારે ઠાકોરજીએ હું જમાડ્યું હશે આજે હે ગુરુકુલમાં. સાધુને પોતાના માન્યા હોય તો પછી એવો વિચાર આવે, મારે સાધુએ આજ શું જમાડ્યું હશે, થાય ને એવું? હેત હોય, પ્રેમ હોય તો થાય. આજો કોને કોને? આ હેમરાજ શાહને. ભક્તોની અંદર વૈષ્ણવોની અંદર હેત છે, પ્રેમ છે. તો છેક એકાદશીએ સુંદરિયાણાથી ઘીનો ઘડો માથે મૂકી, નકર એને કોઈ માણસ નહીં મળતો હોય. મંડુભાઈ કે હાલ તને 10 રૂપિયા આપી દે, ઘીનો ઘડો માથે લઈ લે હાલ, મારે તો ઉપવાસ છે, ચક્કર બકર આવી પડી જાય, ઘી ઢોળી જાય, હે હું ચીકણો થાવ, હે બીજું શું થાય? મોંઘું આટલું ઢોળાઈ જાય, ક્યાંથી બીજું લાઈન પાછું લઈ જવું? બોલો, એને એવો વિચાર નહીં આવતો હોય. પણ એને શ્રદ્ધા હતી, એને વિશ્વાસ હતો, એને પ્રેમ હતો, તો એનાથી બધું આવું થતું હતું. આપણે જો ભગવાનને, ભગવાનના સાધુ ભક્તો સાથે હેત પ્રેમને આવો વિશ્વાસ હોય તો આપણાથી આવું બધું થાય, નકર પછી વંદન થાય બીજું કાંઈ થાય નહીં. હા, એટલું થાય. બધાને શ્રદ્ધાથી જમાડે, એમ એકાદશી બધી કરે તેમાં તો પગ પાછો ન ભરે. લો હા, એવું નહીં લોકડાઉન આવી ગયું ને આ વખતનો પાક નબળો થઈ ગયો સ્વામી, આ વખત નહીં મેળ પડે, એવું નહીં. 24 એ 24 એકાદશી આવી એટલે સીધું ધંધુકા જવાનું ઘીનો ઘડો લઈને ભાઈ. હા, અને પહેલાને કેટલો વિશ્વાસ હશે હે? જે હવેલીમાં જતા હશે, જે ગોસાઈજીને થઈ જતા હશે, જે વૈષ્ણવો ત્યાં રહેતા હશે,
એને કેટલો વિશ્વાસ હશે? એકાદશીને દાડે જ વિચારતા હશે કે આહા, બારસને દાડે હેમરાજ શાહ શેઠ આવ્યા, અરે એકાદશી આવશે, ઘીનો ઘોડો લાવશે, સાકરને લોટ લાવ્યા હશે, એ માલપુડાનો દૂધપાક બનશે, હે, અને બારસના પારણા થશે. બોલો લો, એનો વિશ્વાસ એક દાડો ઘા એને નથી કર્યો, એવી નિષ્ઠાથી જોડાયેલો. પાછો પગ ન ભરે, એક વલ્લભ સ્વામીને ભજે, બીજા દેવ સમગ્રને તજે. લો, આને કહેવાય સર્વોપરી નિષ્ઠા. શું કહેવાય? સર્વોપરી નિષ્ઠા. સર્વોપરી તો એક મારો મહારાજ છે. કોણ છે? આ સૂત્ર કોનું છે? કોનું છે? ગુરુજીએ આપેલું છે આપણને. કોણે આપ્યું છે? ગુરુજીએ. સર્વોપરી તો એક મારો મહારાજ છે. હા, એના સિવાય બીજું આપણા માટે કોઈ વધારે પડતું હોય જ નહીં. હા, કોઈ પતિ પતિ હોય, એની પત્ની હોય, એને કોઈ બી સારામાં સારા કોઈ જોડે રિલેશનશીપ હોય, પણ એના પતિથી કોઈ જોડે સારા રિલેશનશીપ હોય એ હોય? લાખ રૂપિયાનો હાર લાવીને આપે, કરોડ રૂપિયાની સારામાં સારી સોનાના તારવાળી સાડી લાવીને આપે, તો એમ કે ઓહો, મારા પતિ કરતાં તમે બહુ વધારે વાલા હો, મને એવું કે કોઈ પત્ની? અને જો એવું પત્ની કોઈ કહે ને એનો પતિ સાંભળી જાય તો ધોકા સિવાય બીજું કંઈ લે? હે, કે તારા મારા તારા પગ મારા ઘરમાં હોવા જોઈએ, નીકળ બહાર હાલ, એના સિવાય બીજું કંઈ થાય? બસ આને એ જ ગમે છે. શું ગમે છે? એ જ ગમે છે. મારો અનન્ય આશ્રિત થઈને જે રે, એના માટે હું નિહાલ થઈ જાઉં, એના માટે હું ઘસાઈ જાઉં, એના માટે હું વેચાઈ જાઉં. બોલો લો, હું થઈ જાઉં? વેચાઈ જાઉં. તમે વિચારો તો ખરા, જે અનંત કોટી બ્રહ્માંડનો ધણી પુરુષોત્તમ નારાયણ, જેના એક રૂમાડાની અંદર, આમ ખાલી આમ રૂમાડાની અંદર કરોડો બ્રહ્માંડો, એક બ્રહ્માંડ નહીં, આ એક બ્રહ્માંડ જે આપણને દેખાય છે ને, એવા તો એક ખાલી રોમની અંદર, છિદ્રની અંદર કરોડો બ્રહ્માંડો, જેની રોમની અંદર આમ ઉડે છે, એવા જે ભગવાન, એ ભગવાનની નિષ્ઠા એના ભક્તને કેવી હશે? એ સગ્રામ ભક્તને કે એના ઘેર ભગવાન જાય, એટલું જ નહીં પણ એ દિવસે એમ કે મારી પત્નીની સાડી તમે પહેરો ભગવાન, નકર હમણાં સુરા ખાચર તમને જોઈ જશે ને તો મને હે હાજો રહેવા દેશે નહીં. અને એના ભાઈ શાર્દુલની બેન, એની પત્ની, એની નવી સાડી હોય, અને એ દેવી પૂજકોના ઘાઘરાઓ, હે, હા, મણ બાજરો સમય જાય એવડો મોટો હોય, એ ઘાઘરો ભગવાને પહેર્યો, પહેર્યો તો ખરો પણ કોઈ દાડો પહેરેલો નહીં. પહેરો ભગવાને પહેરો, પુરુષ તો તમે, આપણે કોઈ દાડો ના પહેરો, ભગવાને કઈ પહેરો, એ વિચારો તમે. હે, ભગવાને સીધું ઘાઘરો લઈને અહીં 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 માર્યો, કળા પાછો માર્યો હોય ને આમ લટકાયો આમ. સગ્રામ કે એ ભગવાન, તમે ભગવાન કહેવાય, ભગવાન કહેવાય, તમને કપડાં પહેરતા હજુ નહીં આવડતું, કેવો એનો નિષ્ઠાવાળો ભક્ત હશે, તમે જુઓ એનો પ્રેમ કેવો સ્વીકાર કરે છે. એ સગ્રામ મહારાજ કહે છે એનો. કોણ કહે છે? એ સગ્રામ. બોલો ને મહારાજ, આ મને પહેરાવતા તું શીખવાડ ને. સગ્રામ પોતાના હાથેથી એ પેલો જે ચણિયો હોય એને પેલે શું કહેવાય, એનું જે નાડું હોય એને ખોલી અને ભગવાનની કમરે એને પહેરાવે. બોલો, આમ લસક લસક થતો આમ આખો ચણિયો, પછી તો લાયા બ્લાઉઝ, પાછા પહેરવું તો બધું પહેરવું પડે. બોલો, શાર્દુલના ઘરનું બ્લાઉઝ, એટલે કે એના ઘરની એટલે કે એના પત્નીનું બ્લાઉઝ લાયા, એ મહારાજે પહેર્યું. એટલું નહીં, મહારાજ કે સાડી લઈ, સાડી નકર હમણાં મારું મોઢું જોઈ જશે એ. બોલો, અને એના ઉપર સાડી ઓઢી, વિચારો તો તમે કરા તમે. અને પછી મહારાજ એક બાજુ આગળ સગરામના પત્ની, પાછળ શાર્દુલના પત્ની, અને વચ્ચે કોણ છે? સ્વામિનારાયણ ભગવાન સ્ત્રીનું રૂપ ધારણ કરીને, વિચારો તમે. મને તમને કોઈ ગમે એવો તમારો વાલો હોય, તો એક ઘાઘરો પહેરો તો પહેરીએ કઈ, હે,
ત્યાં તે દિવસ શરમ નહીં આવ્યું કે આ મારું આવું ચરિત્ર ગવાશે, આડું ઘાઘરા પહેરેલું, આજ મારે એ નહીં કરવું. સગરામ તને ભલે જે કરવું એ કરે, પણ હું તો બહાર જઈને ઊભો રહી જઈશ કે હું અહીં છું એમ. પણ નહીં, કેમ? તો કે જ્યારે જે જગ્યાએ સગરામ રહેતા હતા એના જે રાજા હતા, એ રાજાએ એને કૂતરા પકડવાની નોકરીમાં રાખેલો. શેની નોકરીમાં? કૂતરા પકડવાની. જે દાડે સત્સંગમાં નહોતો તે દાડે. અને કેટલો હોશિયાર ને બુદ્ધિશાળી માણસ છે, કૂતરાને પકડી લે એ માણસ. કોક દાડો આવજો અમારે પકડવા છે, તમે બહુ હોશિયાર ને બુદ્ધિશાળી હોય તો અમે એક વખત બતાવજો પકડીને કેવી રીતે પકડાય કૂતરું. એ કૂતરાને પકડી અને રાજાને આપે અને રાજા પછી એને બાફે અને બાફીને ને પાર્ટી કરે ને. હા, રાજા તો રાજા કહેવાય ભાઈ. હા, પણ જ્યારે ભગવાનનો યોગ થયો, સત્સંગ થયો, સંતોના સત્સંગની અંદર આવ્યા, તિલક ચાંદલો કર્યો, પૂજા પાઠ કરી, કંઠી ગળામાં પહેરી, વર્તમાન ધારણ કર્યા અને પછી એણે નક્કી કર્યું હવે આ ધંધો નહીં. અને પછી રાજા સાહેબે કીધું એના જે મંત્રી હતા એને કે હમણાં ઘણા દિવસથી સગરામ દેખાતો નથી, ક્યાં છે? એ તો ભગત થઈ ગયો બાપુ. ભગત? રોજ કૂતરા પકડવા વાળો માણસ એ ભગત પાછો? તો કે હા, એ ભગત થયો. હવે તો બસ આખો દાડા માળા ફેરવે, એ સ્વામિનારાયણ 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 ભજન જ કરે, બાકી કાંઈ અહિંસા કરતો, એટલે હિંસા કરતો નથી. એવું કહો તમે, હું નથી કરતો, અહિંસક થઈ ગયો છે. બોલાવો આય રાજાને. કોણ બોલાવો? રાજમહેલમાં કચેરી બોલાવો. સગરામ ને મંત્રીઓ આવ્યા બોલાવા. આવ્યો મંત્રી સાહેબે કીધું સગરા, એને કે સગરામ ભાઈ કે હે, એ સગરામ ભગત કે એ સગરા. હા મંત્રી સાહેબ બોલો ને. હવે તો ભગત થઈ ગયો હતો, નગર તો આ ત્યાંનું માથું ભાંગે એવો હતો એક દાડો તો. હાથ જોડીને કીધું બોલો મંત્રી સાહેબ બોલો. શેના માટે આવે? રાજા બોલાવે રાજા. હાલ કૂતરા પકડવાને જતો ને, હવે હાલ તને બોલાવે છે. રાજા સાહેબ રાજમહેલના દરવાજા પાસે આવ્યા ને એટલે કીધું કે સાહેબ મારે અહીં ઊભું રહેવું પડશે, હવે તમે બહાર બોલાવો બાપુને, રાજાને બહાર બોલાવો એટલે હું મળી લઉં. અંદર બોલાવે છે તને હાલ સભાની અંદર. રાજ કચેરી ભરાયેલી છે આખી. રાજ કચેરીની અંદર સગરામ આવે છે અને જ્યાં રાજાનો જે રાજસિંહાસન છે એની સામે નીચે બેસાડ્યો એને અને કીધું કમ કૂતરા પકડવાનો જતો. ત્યારે કીધું સગરામે કે હું ભગવાન સ્વામિનારાયણનો ભગત થઈ ગયો છું, હવે મારા જીવનમાંથી કૂતરા બૂતરા બધું ગયું, હવે ભગવાન સ્વામિનારાયણના નામ સિવાય બીજું કાંઈ છે નહીં. તને એવું તારા સ્વામિનારાયણે શું આપી દીધું કે તું બધું મૂકી દીધું? અને ત્યારે સગરામે જે જવાબ આપ્યો ને, હા વિચારવા જેવો જવાબ. સગરામે કીધું કે બાપુ આજ દિવસ સુધી કૂતરાઓ તો ઘણી વાર પકડી પકડીને મેં તમને આપ્યા, પણ કોઈ દિવસ તમારા રાજસિંહાસનની બાજુમાં બેસાડવા મને તમે બોલાવ્યો નથી. આજ તમે મને તમારા રાજસિંહાસનની પાસે બેસાડ્યો, આનાથી બીજું મને સ્વામિનારાયણ ભગવાને શું મોટું આપ્યું હોય વિચારો હવે તમે. હે, એક મને સામાન્ય વ્યક્તિ ગણવા વાળા આજ તમે તમારા રાજસિંહાસનની બાજુમાં મને બેસાડ્યો છે, એનાથી બીજી કઈ મોટી પદવી હોઈ શકે? કહો હવે તમે. ત્યારે ચણિયા પહેરવા માટે ભગવાન આવે. હા, રાજા કે સગરા, હા હા બાપુ બોલો બોલો બોલો, જા બે કૂતરા પકડી આવે. અરે બે ને ચાલ લઈ આવું તમારા હારું તો. હે, તો ના આવે તે પછી કંઈક સમર્પણ હોવું જોઈએ ને. હા, જાનું સમર્પણ આવું છે. બસ એક વલ્લભ સ્વામી ને ભજે બીજા દેવ સમગ્રને તજે. હા, બીજું કોઈ નહીં, બસ મારા માટે તો એક ભગવાન. વળી વૈદકમાં વખણાય ધનવંતરી તુલ્ય ગણાય. વૈદને જાણવા વાળા હતા હેમરાજશાહ શેઠ, વૈદ હતા પોતે. ક્ષય કે પત રોગ મટાડે, હોય દર્દ ગમે તે હટાડે. બોલો લો કેવા સર્જન હશે એ સમયની અંદર.
પતનો રોગ ત્યારે વધારે વધારે ડેન્જર કહેવાય, ક્ષયનો રોગ વધારે ડેન્જર કહેવાય. અરે એનાથી ગમે એવો કોઈ મોટો રોગ હોય, એ બધા રોગને તમે હેમરાજ શાહ શેઠ પાસે જાઓ અને એ દવા કરે એટલે મટે મટે ને મટે. બોલો લો, આવા વૈદ્ય. તેના સૂતને થયો સત્સંગ. હવે જો વળાંક લે છે હવે કથા, એના જે દીકરાઓ હતા એને શું થયો? સત્સંગ થયો. હા, મોરના ઈંડાને ક્યારેય ચિતરવા પડે નહીં, એ તો ચિતરાઈ જ જાય. એનો બાપ આવો ભગત છે તો એના દીકરાઓ કેવા ભગત હશે વિચારો તમે. હા, એક ભાઈ આંબાવાડિયાની અંદર આંબા ઉપર કેરી તોડતા હતા. શું તોડતા હતા? કેરી. જે આંબાવાડિયાનો માલિક હતો ને એની ઓરડી પેલા ખૂણા ઉપર, અને પેલા ભાઈ ક્યાં તોડતા હતા? આંબા આ ખૂણા ઉપર. હવે એનો દીકરો શું કરતો હોય? શું કરતો હોય? કેરી તોડવા ગયો હોય ને, એ આગળ તોડતો હતો. પેલો એનો બાળ જે માલિક હતો ને આમ ફરવા માટે નીકળ્યો, નીકળીને આમથી આમ આવ્યો. એનો બાપ તો હોશિયાર હતો એટલે એ ના દેખાણો, પણ છોકરો દેખાઈ ગયો. કોણ દેખાઈ ગયો? છોકરો. એટલે પેલા માલિકે પકડ્યો અને પકડીને નીચે ઉતાર્યો, હાલ તારે બાપા જોડે લઈ જઉશ તને. આ બાવળિયાની અંદર કેરી પાકીને ચોરી કરવા માટે આવે છે? પેલો હસવા માંડ્યો સીધો. હું કરવા લાગ્યો? પેલો માલિક જે હતો એણે વિચાર્યું, થાડે તને બીક નથી, તારો બાપો તને મારશે હમણાં, હું ત્યાં લઈ જઈશ કે ચોરી કરતો તો આ આવી રીતે પકડાઈ ગયો છે. તો કે મારા બાબત પેલા આંબા ઉપર બેઠા છે. બોલો લો, તમે શું લઈ જઈને મન કરવાના? લો, એ જ કેરીઓ તોડે છે, મને શું કહેવાના? એ કહો હવે તમે. હે, તમે તમારું જેવું જીવન બનાવશો એવું તમારી પાછલી જ પેઢીનું ઓટોમેટિક જીવન બનશે. હા, હસીબેનને કંઈક એના પપ્પા પરાણે લાવતા હશે, અને પરાણે માનો કે લાવતા હશે બરાબર, તો એને કહેતા હશે કે અહીં તારે બેહી રહેવાનું, કે એને કંઈ નીચે કંઈ લગાવીને ચોંટાડીને બેહાડી દેશ, કે તારું ઊભું જ નહીં થવાનું સભા પૂરી થાય ત્યાં સુધી. કેવડો નાનો છે એ, કેવડો નાનો છે. પણ એના પપ્પા અહીં બેહે છે, એના દાદા અહીં બેહે છે, એના મમ્મી પાછળ બેહે છે, હે, એના ફોઈ પાછળ બેહે છે, બધા સત્સંગની અંદર બેહે છે, તો ઓટોમેટિક બેહે છે ને. નકર તો એના હમણાં એની જ સ્કૂલ છે અહીંયા, એ તો જૂનો હે, જાણીકાર છે, ગમે ને આંટા મારવા ના વયો જાય, બહાર રમવા ના વયો જાય. પણ એનું દેખી અને એનામાં એ ગુણ આવે, આવું છે. થયો સુતને સત્સંગ, તેથી શેઠ થયા મન ભંગ. લો, પણ બાપા હતા ને સત્સંગી હતા, સારા હતા, પણ તો એના મનની અંદર શું થયો? ભંગ થયો. કેમ ભંગ થયો છે વિચારો તમે. આ તમે સત્સંગની અંદર આવતા હોય, તમારો દીકરો કોઈ સારા માર્ગની અંદર જતો હોય, તો તમારે રાજી થવું જોઈએ કે દુઃખી થવું જોઈએ? એ કહો. હે, રાજી થવું જોઈએ. પણ આજ હેમરાજ શાહ શેઠ આટલા સારા ભગત હોવા છતાં એના દીકરા જો સત્સંગી થયા તો એ મનથી ભાંગી ગયા કે ઓહો હો, હું વૈષ્ણવ ધર્મની અંદર અને મારા ધર્મ, મારા દીકરાઓએ આ ધર્મ છોડી દીધો, હે, નવો ધર્મ અંગીકાર કરી લીધો, નકર અહીં કોઈ જાતનું વ્યસન છે, ફેશન છે, કાંઈ છે? સદમાર્ગે જ સાધુ ચડાવતા હશે ને એ સમયે, પણ તો એવા દુઃખી થઈ ગયા વિચારો તો. એમ મનમાં મૂંઝાય હંમેશ, પણ કહી શકે નહીં લેશ. કારણ કે જો આ એ વાતે સાચી, આજ સિવેન તમે આજથી સત્સંગની અંદર આવતી સોમવાર રવિવારની સભાથી બંધ કરી દો, એને દસમા ધોરણમાં આવી જાય કે આઠમા ધોરણમાં આવી જાય, પછી કહો હાલ સિવેન હવે આપણે કથામાં જવાનું છે, નથી આવું, હાલ નથી આવવું, ના પાડીને મારે હોમવર્ક છે, મારે આજ મારા ફ્રેન્ડ જોડે ફરવા જવાનું છે, તમારે જવું હોય તો જાઓ. એક વાર છોડવો મોટો થઈ જાય પછી ક્યારેય વળે, એ તો કોક જ એવા છોડવા હોય મોટા થાય પછી વળી જાય એવું. હા, બાકી ભાંગી જાય પણ વળી જાય નહીં, બટકી જાય.
હા, તૂટી જાય પણ વળે નહીં. પછી દીકરાઓ થઈ ગયા છે મોટા, છે સારા રસ્તા ઉપર, પણ તોય હવે બાપ કહી શકતા નથી, કારણ કે મોટા થઈ ગયા દીકરાઓ. હવે મારું સાંભળવાના નથી, હું કહીશ તો હવે પાછા વળવાના નથી. એટલે મનની અંદર ધીરે ધીરે મૂંઝાયા કરે, શોક કર્યા કરે, આવી રીતે દિવસો પછી દિવસ ચાલ્યા કરે. એમાં પ્રભુ પ્રેરિત આવ્યા એ ટાણે, સાંભળજો હવે, સ્વામી ગોપાળ સુંદર યાણે. એમાં ભગવાનની ઈચ્છાથી એક સમયની અંદર ગોપાળાનંદ સ્વામી સુંદરયાણામાં આવ્યા. ભાયા હે, મધારી આવે પછી તો ભલ ભલો નાગ ત્યાં ડોલવા લાગે. શું કીધું? મધારી એવો આવે ને હે, અને જો એ મોરલી વગાડે ને પછી તો પેલો ગમે એવા ભોંયરાની અંદર કે દરની અંદર ઘરી ગયો હોય ને, પણ એને ત્યાંથી બહાર નીકળવું પડે, નીકળી એની સામે આવવું પડે અને ફેંડ મારી અને જેમ મોરલી વાગતી હોય ને એમ ડોલવા લાગવું પડે. હા, તમે વિચારો તો ખરા, એક દિવસ આ ચરોતરમાંથી આમ જાન નીકળતી હોય અને થર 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 હે આખી જાન ધ્રુજતી હોય, ઓહો વડતાલ આવ્યું હે, હમણાં આપણે લૂંટાયા કે હમણાં રહ્યા, હમણાં લૂંટાયા કે હમણાં રહ્યા, આમ થર થર થતું હોય બધાના હૃદય. અને જ્યાં જોબન પગીનું નામ સંભળાય ને ઘોડાના ડાબલા સંભળાય અને બધાના પરસેવા છૂટવા લાગે કે એ જે છે એ બધું આપી દો, નકર હમણાં મરી ગયા. પણ જ્યાં મુક્તાનંદ સ્વામી જેવો સાધુ હે, એ કેવો મધારી હશે વિચારો તમે. એની સામે મોરલી વાગી હે, એના મુખના શબ્દ સાંભળ્યા અને જોબન પગી જેવો જોબન પગી ડોલ્યો તે દિવસ, વિચારો તમે. હા, સાધુ વગર ડોલાવા અઘરા છે ભાઈ. આજ મેં આજે પેલા હરિભગત હતા ને, એના દર વર્ષે એક વર્ષની અંદર એક વાર મા પૂજા કરવા જવાનો એવો મારો નિયમ છે. તો પછી 5-6 વર્ષથી અમે જઈએ છીએ. નહીં નહીં, આમ તો 2014માં, એટલે 14 એટલે હું 14 અહીંયા આવ્યો, 15ની અંદરથી ચાલુ થઈ, આજે 21 થયા, એટલે કેટલા વર્ષ થયા? 6 વર્ષ થયા ને. આ 6ઠી મહાપૂજા એને ઘેર કરવા ગયા અમે 6 વર્ષમાં. તો હવે તો એ મહાપૂજા દર વર્ષે કરે, એટલે હવે કોઈ દિવસ એને લિસ્ટ પણ મોકલવું ના પડે અમારે કે આટલી વસ્તુ તૈયાર કરજો, આ કરજો. અમે જઈએ એટલે બધું કમ્પ્લીટ થઈને પડ્યું હોય, ખાલી જઈને અમારે સીધું ગોઠવી અને મહાપૂજા ચાલુ જ કરી દેવાય. એટલે પછી અમે મહાપૂજા ચાલતી હતી એની અંદર, પછી બધા વિધિઓ આવતી હોય એટલે પછી હું એને કહું કે હવે જળ મૂકો, હવે ભગવાન ઉપર એ જળ ચડાવો, પછી પાછા હાથ ધો. એક બે વાર કીધું અને પછી તરત એની રીતે, પછી જૂની પેલી 6 વાર કરેલી મહાપૂજા એટલે પ્રેક્ટિસ થઈ ગઈ ને, એટલે બધું કરવા લાગે. એટલે પછી મેં હસતા હસતા કીધું, મેં કીધું એકાદ 2 વર્ષ કે 5 વર્ષ પછી તમારે અમને બોલાવવા નહીં પડે, નહીં તમે જાતે મહાપૂજા કરતા થઈ જશો. પણ ત્યારે એને જે એની એની બાજુમાં જે ભાઈ હતા ને, એણે જે જવાબ આપ્યો ને, એ તો હસવા માંડ્યા. એ હસીને એટલું જ કીધું કે 5 વર્ષ પછી તો ન્યૂજર્સીની અંદર સંતો લોયાધામથી નહીં આવીને મહાપૂજા કરાવે, એણે એવું કીધું. પણ એની બાજુમાં જે હરિભગત નહોતા, તિલક ચાંદલો નથી કરતા, પણ બાજુમાં જે ભાઈ બેઠા હતા ને, જે અમને લેવાન મૂકવા આવતા હતા, એણે જે જવાબ આપ્યો, એણે કીધું સ્વામી 5 વર્ષ નહીં, 10 વર્ષ નહીં, 15 વર્ષ થાય ને તો અમે જ્યાં સુધી સાધુ પાયા ન આવે ને ત્યાં સુધી તો અમે અધૂરા અધૂરાને અધૂરા જ કહેવાય. બોલો લો, વિચારો તમે. આ ગોપાળાનંદ સ્વામી આવ્યા સુંદરયાણીની અંદર, અને હવે જુઓ તમે, હા કેવી મુરલી વગાડે છે. પણ આપણે મુરલી આજ વગાડવી નથી, આપણે મુરલી આવતી સભામાં વગાડશું, બરાબર છે ને? બસ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે મહારાજ અમને આવા નિષ્ઠાવાળા બનાવજો. હેમરાજ શાહ અષ્ટને જેવી એક જ ભગવાન પ્રત્યેની નિષ્ઠા હતી, એવી અમને ભગવાન તમારા ચરણોની અંદર નિષ્ઠા થાય, ગુરુદેવની અંદર નિષ્ઠા થાય, સંતો ભક્તોની અંદર નિષ્ઠા થાય, એવી તમે અમારા ઉપર કૃપા કરજો. એ સાથે આજે અહીંયા આપણે સભાને પૂર્ણ કરીએ. બધાને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.